અત્યારે આપણે જોઈ રહ્યા છીએ 30 કિલો ફ્રન્ટ લોડિંગ વોશિંગ મશીન વર્લર મેક, જે ઉદયપુરમાં રાજસ્થાન રાજપૂતાના રિસોર્ટની અંદર ફિટ કરવામાં આવેલ છે. પૂરી લોન્ડ્રી 30 કિલો મશીનનો સેટ છે. આ અત્યારે આપ જોઈ રહ્યા છો ફ્રન્ટ લોડિંગ વોશિંગ મશીન 1 HP 2 HP ઇલેક્ટ્રિક મોટર સાથે ફુલ્લી ઓટોમેટિક કંટ્રોલ સિસ્ટમ. આ છે 15 કિલો હાઇડ્રો એક્સટ્રેક્ટર વિથ 2 HP ઇલેક્ટ્રિક મોટર અને રિવર્સ બ્રેકિંગ સિસ્ટમ સાથે. આ છે 30 કિલો ટમ્બલર ડ્રાયર ફુલ્લી ઓટોમેટિક 1 HP મોટર અને 1 HP બ્લોઅર મોટર. ઇલેક્ટ્રિક હીટિંગ 15 કિલોવોટ. આપ જોઈ રહ્યા છો અત્યારે એની ડ્રાઈવ સિસ્ટમ. મેન્યુઅલ આયરન ટેબલ 1 HP પાવર કન્ઝમ્પશન સાથે ઇલેક્ટ્રિક મોટર તથા સક્શન બ્લોઅર. આ છે ફ્લેટ બેડ પ્રેસ 1500 બાય 750 mm બેડ સાઇઝ સાથે સક્શન બ્લોઅર અને ફુલ્લી ઓટોમેટિક સિસ્ટમ તથા સિલિન્ડર સાથે. એના માટે 1 HP કોમ્પ્રેસર 70 લીટરની ટાંકીવાળું જોઈએ. આપ જોઈ રહ્યા હતા 30 કિલો લોન્ડ્રી સિસ્ટમ